વેલકમ ટુ શ્રી શ્રી ફૂડ. આજે આપણે બનાવીશું કાઠિયાવાડી ગામડા સ્ટાઇલ બાજરીનો રોટલો, જે બહારથી એકદમ ક્રિસ્પી હશે અને અંદરથી એકદમ સોફ્ટ હશે. તો તેના માટે 1 કપ બાજરીનો ઝીણો લોટ લીધેલો છે, સ્વાદ પ્રમાણે મીઠું, જરૂર પ્રમાણે પાણી અને રોટલો બની જાય ત્યારબાદ લગાવવા માટે ઘી જોશે. તો બનાવવાની શરૂઆત કરીએ. પહેલાં આપણે જે માટીની તાવડી આવે તે તપવા માટે ગેસ ઉપર મૂકી દઈએ. ત્યારબાદ આપણે એક કાથરોટ લઈ તેની અંદર થોડું પાણી એડ કરીશું. તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. મીઠાને થોડું આ રીતે આપણે ઓગાળી લઈએ. હવે તેમાં આપણે બાજરીનો લોટ એડ કરી દઈએ અને તેને આ રીતે જે રીતે આપણે લોટ બાંધતા હોય એ રીતે બધો જ લોટ થોડો ભેગો કરી અને મસળી લેવાનો છે. થોડું થોડું પાણી એડ કરતા જઈએ, જરૂર પડે એટલું પાણી એડ કરવાનું છે. આ રીતે લોટ તૈયાર કરવાનો. આ જ રીતે આપણે લોટ તૈયાર કરી લઈએ. હવે લોટને આપણે થોડો મસળી લેવાનો છે. થોડું થોડું પાણી હાથમાં લઈ અને લોટને મસળતા જવું. જેટલો આપણે બાજરીના લોટને આ રીતે મસળશું એટલો જ રોટલો એકદમ સરસ મીઠો બનશે. અને આજે આપણે રોટલો ટીપીને બનાવીશું. જે પાટલી ઉપર થેપીને બનાવીએ એ રીતે નહીં બનાવીએ. ટીપીને રોટલો બનાવવાથી રોટલો વધારે મીઠો બને છે. આ રીતે થોડું થોડું પાણી હાથમાં લેતું જવું અને તેને મસળીને તૈયાર કરવો. લોટને આપણે જેટલો વધારે મસળશું એટલો રોટલો સરસ બનશે. લોટ આપણો સરસ એકદમ સ્મૂથ બનીને તૈયાર થઈ ગયો છે. આ રીતે તેને ગોળ બનાવી લઈએ. હાથમાં લઈ લઈએ. થોડું કાથરોટમાં પાણી લઈ લઈએ અને હાથને આ રીતે થોડો થોડો ભીનો કરતો જવો. આ રીતે લોટને બરાબર આપણે ગોળ કરી લઈએ. હવે આ જે હથેળીનો ભાગ હોય ત્યાંથી આપણે આ રીતે રોટલાને ટીપતા જઈશું. હવે ફરતું થોડું થોડું પાણી લગાવી દઈએ જેથી કિનારી તૂટે નહીં. આ રીતે હવે આપણે ફરતો આ રીતે થોડો થોડો મોટો કરીશું. હવે આપણે અહીંયાથી આપણે મોટો કરતા જઈશું. આ રીતે આ જ રીતે આપણે એક સરખો રોટલો બનાવીને તૈયાર કરી લઈએ. આ રોટલો આપણો બનીને તૈયાર છે. જે સાઈઝનો આપણે રોટલો નાનો કે મોટો બનાવતા ફાવે એ સાઈઝનો આપણે લુવો લઈ અને રોટલાને બનાવી લેવો. આ જ રીતે તો આપણો રોટલો બનીને તૈયાર છે. આપણી તાવડી પણ એકદમ સરસ તપી ગઈ છે. તો રોટલો તેમાં મૂકી દઈએ. હવે રોટલાને આપણે થોડી વાર માટે ચડવા દઈશું. એ પહેલાં જો તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ અહીંયા ક્લિક કરો એટલે સબસ્ક્રાઈબ થઈ જશે અને બેલ આઇકન પર ક્લિક કરશો એટલે તમને અમારા નવા વિડીયો મળતા રહે. અને વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઇક પણ કરો અને તમારા ગ્રુપમાં શેર પણ કરવાનું ભૂલતા નહીં. રોટલો આપણે તાવડીમાં નાખીએ ત્યારબાદ ગેસ ફૂલ જ રાખવાનો છે. રોટલો શેકાઈ ગયો છે, ચેક કરી લઈએ. પલટી લઈએ. આ બાજુ પણ રોટલો આપણે જોઈ લઈએ શેકાઈ ગયો છે. જે સાઈડથી કાચો લાગે એ સાઈડ આપણે આ રીતે મૂકીને શેકી લઈએ. આ સાઈડથી પણ સરસ શેકાઈ ગયો છે. પલટાવી લઈએ. આપણને રોટલો ક્રિસ્પી ભાવતો હોય તો થોડી વાર વધારે રાખવાનો એટલે તે બંને સાઈડ સરસ ક્રિસ્પી બનશે અને વચ્ચેથી તે નરમ રહેશે. આ રીતે રોટલાને સરસ શેકીને તૈયાર કરી લેવો. તમે જોઈ શકો છો રોટલો એકદમ સરસ ફૂલીને તૈયાર થઈ ગયો છે. તેને આપણે નીચે ઉતારી લઈએ. તો બાજરીનો રોટલો એકદમ સરસ ક્રિસ્પી એવો શેકાઈને તૈયાર છે. તેને આપણે ઘી લગાવી દઈશું. ઘી વગર તો બાજરીનો રોટલો અધૂરો જ છે. તો તૈયાર છે બાજરીનો રોટલો. તમે પણ બાજરીનો રોટલો ઘરે જરૂરથી બનાવજો અને તમારા એક્સપિરિયન્સ અમારી સાથે શેર કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.